स्वागत છે આપનું ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં હું છું તેજલ સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર આ હેડલાઇનના પ્રાયોજક છે ઝેવર સુવર્ણ સ્પર્શ સંપૂર્ણતાનો માધવપુર ખાતે આવતીકાલે મહામહિમ રાષ્ટ્રપતિનું આગમન પોરબંદરમાં રોકાણ રદ કરી સોમનાથ ખાતે કરશે રાત્રિ રોકાણ पोरबंदर जिला में राष्ट्रीय कक्षा ना महानुभवना आगमन समय कायदो व्यवस्था की स्थिति कथड़ी विरडी प्लॉट में केटलाक शख्सोए आतंक मचावी करी तोड़फोड़ पोरबंदर नी सरकारी हॉस्पिटल नी बेधारी नीति वीआईपीओ माटे आईसीयू वोर्ड तैयार करायो तो जरूरियातमंद दर्दीओ माटे पीवाना पानी नू कूलर पण बंद हालत में जेतपुरमां प्रदूषण माफियाओ सामे तंत्रनी लाल आंख त्रण जेटला सोफर युनिट ने प्रदूषण मामले पाठवाई नोटिस जोईए समाचार विस्तार थी एक तरफ पोरबंदरमां राष्ट्रपतिनुं आगमन थई रह्युं छे तेवा समये ज कायदो व्यवस्थानी स्थिति कथड़ती नजरे चढ़े छे वेड़ी प्लॉटमां केटलाक शख्सोने जाणे पोलीसनो डर न होय तेम રીતસરનો આતંક મચાવ્યો હોય તે પ્રકારના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે પોરબંદર નજીક માધવપુર ગામે માધવરાય અને રુક્ષ્મણીજીના વિવાહનો પ્રસંગ આવી ચૂક્યો છે જેને લઈને રાષ્ટ્રપતિ તેમજ કેટલાક રાજ્યોના મુખ્યમંત્રીઓ સહિતના મહાનુભાવો પોરબંદરના મહેમાન બની રહ્યા છે તેવા સમયે પણ પોલીસ વિભાગ કાયદો વ્યવસ્થાની જાળવણી કરી શકતું ન હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે શહેરમાં રીતસર કાયદો વ્યવસ્થા કથળી હોય તેમ વિરડી પ્લોટ વિસ્તારમાં કેટલાક શખ્સોએ તોડફોડ કરી આતંક મચાવ્યો હતો આ અંગે વેડી પ્લોટ વિસ્તારમાં સંજરી પાનની સામે રહેતા અને ટ્રસ્ટની એમ્બ્યુલન્સમાં ડ્રાઇવિંગ કરતા આબિદ હુસેન અનવર મિયા કાદરીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે જેમાં મયુર ઉર્ફે મૈલો હરદાસ ઓડેદરા પારસ મેર વિશાલ ઉર્ફે વાંકી ડોક પપ્પુ આર ડી કારાવદરા તથા બીજા 5-7 અજાણ્યા શખ્સોએ મોડી રાત્રે આતંક મચાવ્યો હતો આબિદ હુસેન તથા અન્ય પરિવારજનો ઘર પાસે બેઠા હતા તેવા સમયે આ શખ્સો ત્યાં ધસી આવ્યા હતા જેમાં મયુર પાસે તલવાર હતી અને તેના ઘર પાસે પડેલ ટ્રસ્ટની એમ્બ્યુલન્સ સાથે કાર અથડાવી હતી તેમજ આબિદ અને તેની સાથે બેઠેલા લોકોને ગાળો ભાંડી હતી ત્યાં પડી રહેલી ખુરશીઓ ફેંકી અને તોડફોડ કરી ભયનો માહોલ પેદા કરી દીધો હતો ત્યારે આ સમગ્ર મામલે સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા પોલીસે તેના ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે નિપુલ પોપટ ગુજરાત ન્યૂઝ પોરબંદર આવતીકાલથી માધવપુરના મેળાનો પ્રારંભ થઈ રહ્યો છે ભારતના રાષ્ટ્રપતિના હસ્તે સાંસ્કૃતિક કાર્યક્રમોનું ઉદ્ઘાટન કરી આ મેળાનો પ્રારંભ કરવામાં આવશે આ તકે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે ત્યારે પોરબંદર જિલ્લા કલેક્ટર અશોક શર્માએ પત્રકાર પરિષદ યોજી પત્રકારો સમક્ષ સમગ્ર કાર્યક્રમ જાહેર કર્યો હતો આઝાદી કે અમૃત મહોત્સવ કે અંતર્ગત एक भारत श्रेष्ठ भारत थीम पे आधारित 4 दिन का माधवपुर महोत्सव माधवपुर मेला होने जा रहा है जो भगवान कृष्ण और रुक्मिणी जी के मंगल परिणय के साथ जुड़ा हुआ है उस दिव्य घटना के साथ जुड़ा हुआ है कल 10 अप्रैल को शाम को 6 बजे भारत के महामहिम राष्ट्रपति जी के कर कमलों से उसका उद्घाटन होगा और उसके साथ गुजरात के माननीय राज्यपाल महोदय माननीय मुख्यमंत्री श्री मेघालय और सिक्किम के माननीय मुख्यमंत्री श्री और गुजरात और भारत सरकार के मंत्री श्री भी उसमें उपस्थित रहेंगे कार्यक्रम की हाईलाइट ये रहेगी कि इसके माध्यम से
एक राष्ट्रीय संगठन का, राष्ट्रीय एकता का बोध होने जा रहा है और साथ में ही 4 दिन के इस महोत्सव का उद्घाटन होगा जिसमें हर दिन कोई न कोई महानुभाव आएंगे और बड़े ही अच्छे स्तर के रंगारंग सांस्कृतिक कार्यक्रम होंगे जिसमें न सिर्फ गुजरात लेकिन 8 पूर्वोत्तर राज्यों के जो कलाकार हैं और उस कला के माध्यम में हम ये कोशिश करने जा रहे हैं कि पूरी जो सांस्कृतिक कार्यक्रम है उसकी थीम भगवान कृष्ण और रुक्मिणी जी का जो परिणय है और उसके साथ जुड़ी हुई जो भी परंपरा है उन राज्यों में है उसको प्रदर्शित की जाएगी और उसके साथ वहाँ के जो हस्तकला के कारीगर हैं वो भी आएंगे, उनका भी स्टॉल लगा हुआ है, प्रवासन का भी स्टॉल लगे हैं, तो उसके माध्यम से प्रवासन और सांस्कृतिक विरासत दोनों को बल देने का ये गुजरात सरकार का प्रयास है। सर राष्ट्रपति जो आ रहे हैं पोरबंदर आएंगे डायरेक्ट, क्या पोरबंदर का क्या प्रोग्राम रहेगा उसका डायरेक्ट? नहीं, माननीय राष्ट्रपति जी आ रहे हैं माधवपुर मेले में, क्योंकि ये पूरे गुजरात में उनके 3-4 कार्यक्रम हैं तो उस कार्यक्रम को संकलित करते हुए माननीय राष्ट्रपति जी आएंगे शाम को माधवपुर और माधवपुर में कार्यक्रम समाप्त करके वो उनका जो रात्रि का रोकान है वो वहाँ सोमनाथ में रखा गया है। सर जो भी डिग्री से आ रहे हैं उनका माधवपुर के माधवराय जी मंदिर में दर्शन करने का कोई प्रॉब्लम नहीं है? वो अपना जो हर डिग्निटरी का अपना साध्वी है, हमने मेले के उद्घाटन के लिए आपको बताया, बाकी का जो अपना अपना जो कार्यक्रम है वो हर डिग्निटरी अपने तरीके से बनाएंगे और उनका जो माधवराय जी मंदिर है वहाँ के जो दर्शनीय स्थल है, मेला है, फिर जो जैसे कुछ महानुभाव पोरबंदर में भी आ रहे हैं वो भी यहाँ के दर्शनीय स्थलों की जरूर मुलाकात लेंगे। પોરબંદરમાં જ્યારે રાષ્ટ્રપતિનું આગમન થઈ રહ્યું છે અને ખાસ કરીને માધવપુરના લોકમેળામાં તેમની ઉપસ્થિતિ રહેવાની છે તેવા સમયે પોરબંદરના સામાજિક કાર્યકરે માધવપુર ઘેડ વિસ્તારને લઈ પોતાની વેદના વ્યક્ત કરી છે। પોરબંદરના ધારાશાસ્ત્રી અને આરટીઆઈ એક્ટિવિસ્ટ ભનુભાઈ ઓડેદરાએ કલેક્ટરના માધ્યમથી રાષ્ટ્રપતિ સમક્ષ ઘેડ વિસ્તારની વેદના પહોંચાડવા રજૂઆત કરી છે જેમાં જણાવ્યા મુજબ પોરબંદરનો ઘેડ વિસ્તારનો ઇતિહાસ 13મી સદીથી નોંધાયો છે। આ ઘેડ વિસ્તારમાં 7 કરતા વધારે નદીઓના પાણી ફરી વળે છે। ચોમાસામાં આ વિસ્તારમાં દર વર્ષે પૂરની સ્થિતિનું નિર્માણ થાય છે જેની અસર 107 જેટલા ગામડાઓમાં જોવા મળે છે। આ સમયે આ ગ્રામ્ય વિસ્તારોમાં ઇમરજન્સી સારવાર પણ મળી શકતી નથી, ખેડૂતોને પણ ભારે નુકસાન થાય છે। ત્યારે આ વિસ્તારના ખેડૂતોને દર વર્ષે પેકેજ મળવું જોઈએ તેવી માંગ ભનુભાઈએ કરી છે। તેમજ જેતપુરના સાડી ડાઈંગ ઉદ્યોગનું કેમિકલયુક્ત પાણી ઘેડ વિસ્તારના ખેતરોમાંથી પસાર થઈ દરિયામાં ઠાલવવાની મંજૂરી આપવામાં આવી છે। જો આ પાણી લીકેજ થશે તો હજારો એકર જમીનમાં આ કેમિકલયુક્ત પાણી ફરી વળશે અને ભયંકર નુકસાન થશે તેવું પણ ભનુભાઈએ જણાવ્યું હતું। તેમજ દરિયાઈ સૃષ્ટિનું પણ કેમિકલયુક્ત પાણીને કારણે નિકંદન નીકળી જશે તેમ જણાવી આ પ્રોજેક્ટ રદ કરવા માંગણી કરી છે। તે સહિત આ વિસ્તારની અનેક સમસ્યાઓ અંગે ભનુભાઈએ રજૂઆત કરી છે। દેશના મહામહિમ રાષ્ટ્રપતિ અહીંયા કાલે રામનવમીના માધવપુરના લોકમેળાનું ઉદ્ઘાટન કરવાના છે ત્યારે 13મી સદીના અંદર આ ઘેડ વિસ્તાર છે એ અતિ પસાદ છે, આજની તારીખમાં પણ પસાદ છે। ચોમાસાની અંદર ની ઋતુમાં માત્ર ખેડૂતો એક જ પાક લઈ શકે છે કારણ કે પૂરના પાણી નહીં થાય, બે અહીંમાં જો છેલ્લે વરસાદ થાય તો પાક નાશ પામે છે, એટલે માટે મેં ઘેડ વિસ્તારના ખેડૂતો માટે ખાસ પેકેજ માગેલું છે અને અન્ય બે ડેમોની માગણી કરી છે અને અતિ પસાદ છે કારણ કે ઘેડ વિસ્તારમાં એક પણ કોલેજ નથી, એટલે એક આઈટીઆઈ કોલેજ અને એક અન્ય કોલેજની પણ રાષ્ટ્રપતિજી પાસે માગણી કરેલી છે। બીજું જે સાડી ઉદ્યોગનું પાણી જે કેમિકલયુક્ત પાણી છે એ ઘેડમાં પાઇપલાઇન મારફત જ્યારે દરિયામાં નાખવાની વાત છે ત્યારે જો પાઇપલાઇન લીકેજ થઈ જાય તો ધરતીપુત્રોને પણ નુકસાન થાય છે અને જો દરિયામાં જાય તો સાગરપુત્રોને પણ જે માછલી અને ડોલ્ફિન જે બીજી માછલીઓ છે એ નાશ પામે એમ છે, એટલે મહામહિમને મેં જે 107 ગામો છે એ વતી એક આવેદનપત્ર પાઠવેલું છે અને યોગ્ય કરવાની ખાતરી માટે થઈ અને કલેક્ટરશ્રીને એ આપેલું છે, એટલે જ્યારે મહામહિમ આવે ત્યારે અમારા જો પ્રશ્નોને વાસા આપવામાં આવે તો ઘેડ વિસ્તાર સમૃદ્ધ થઈ શકે એમ છે, આજે અતિ પસાદ છે। અને એક અન્ય મેં એક મોટી ફેક્ટરીની માગણી કરેલી છે કે જો કોઈ મોટો ઉદ્યોગ આવે તો ઘેડની ગરીબ પ્રજા છે એના માટે રોજગારી મળે એવી મારી માગણી છે। માધવપુરના મેળાની રવિવારથી શરૂઆત થઈ રહી છે ત્યારે કૃષ્ણ વિવાહ માટે પણ આયોજકો અને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે વર પક્ષ અને કન્યા પક્ષ પણ તડામાર તૈયારીમાં લાગી ગયો છે।
માધવપુરના મેળામાં લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ પર આ મેળાની વિપરીત અસર જોવા મળી રહી છે. કારણ કે એસટી વિભાગ દ્વારા અનેક બસો ફાળવી દેવાતા વિદ્યાર્થીઓને અપડાઉન કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. 10 એપ્રિલ રવિવારથી 5 દિવસ માટે માધવપુર ખાતે મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાષ્ટ્રપતિ અને 4 રાજ્યના મુખ્યમંત્રી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ તકે લોકોની અવરજવર માટે પોરબંદરના એસટી વિભાગ દ્વારા 100 જેટલી એસટી બસો ફાળવી દેવામાં આવી છે, જેમાં 70 પોરબંદર શહેર માટે, કુતિયાણા માટે 18 અને રાણાવાવ માટે 12 જેટલી બસો ફાળવાઈ છે. આ બસોની ફાળવણી થતાં ગ્રામ્ય વિસ્તારમાં અવરજવર કરતી અનેક બસોના રૂટ રદ કરવામાં આવ્યા છે, જેને લઈને પરીક્ષા માટે ગ્રામ્ય વિસ્તારમાંથી અપડાઉન કરનારા વિદ્યાર્થીઓ સહિતના મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વિપુલ રાઠોડ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. માધવપુરમાં રવિવારે લોકમેળાનો પ્રારંભ થઈ રહ્યો છે અને રાષ્ટ્રપતિ સહિતના મહાનુભાવો ઉપસ્થિત પણ થવાના છે, ત્યારે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ઇમરજન્સી આઈસીયુ વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. ડોક્ટર વિપુલ મોટા, આરએમઓ ભાવસિંહજી હોસ્પિટલ પોરબંદર. આવતીકાલે મહામહિમ રાષ્ટ્રપતિ, ભારત અને બીજા સ્ટેટના ચીફ મિનિસ્ટરોને પોરબંદર માધવપુરના મેળામાં મુલાકાત લેવા આવવાના હોય, તેના માટે ભાવસિંહજી હોસ્પિટલમાં એક અલાયદા આઈસીયુ રૂમની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને ત્યાં ડૉક્ટર અને આખી ટીમની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને બીજા મહાનુભાવોને માટે અલગ અલગ બેઝ ટીમો પણ બનાવવામાં આવેલી છે. ગાંધીભૂમિ પોરબંદરની સરકારી હોસ્પિટલમાં એક તરફ વીઆઈપીઓ માટે આઈસીયુ વોર્ડ તાત્કાલિક ઊભો કરવામાં આવ્યો છે, તો બીજી તરફ જરૂરિયાતમંદ દર્દીઓ માટે પીવાના પાણીના કુલર પણ બંધ હાલતમાં જોવા મળે છે, જેને લઈને હોસ્પિટલના સિવિલ સર્જન સામે દર્દીઓમાં રોષ વ્યાપી રહ્યો છે. પોરબંદર નજીક માધવપુર ખાતે રાષ્ટ્રીય કક્ષાના મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં 4 રાજ્યના મુખ્યમંત્રીઓ, ગવર્નરો અને રાષ્ટ્રપતિ સહિતના મહાનુભાવોનું આગમન થઈ રહ્યું છે. તેના માટે પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં ખાસ આઈસીયુ વોર્ડ રાતોરાત બનાવી દેવામાં આવ્યો છે. એટલું જ નહીં, આ મહાનુભાવોની સેવામાં 5 જેટલા ડોક્ટરોની ટીમ પણ ખડેપગે રાખવામાં આવી છે, જે બાબત ખૂબ સારી ગણી શકાય. પરંતુ આ હોસ્પિટલના સિવિલ સર્જન સહિતના તંત્રને અહીં આવતા ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓની કંઈ પડી જ ન હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે આ હોસ્પિટલમાં દર્દીઓ અને તેના સગા વહાલાઓને શુદ્ધ પીવાનું પાણી મળી રહે તે માટે આરો ફિલ્ટર વોટર કુલર ઉપલબ્ધ કરવામાં આવ્યા છે, પરંતુ આ કુલર બંધ હોવાને કારણે શુદ્ધ પાણીનો લાભ દર્દીઓને મળી શકતો નથી. એટલું જ નહીં, ઉનાળાની કાળઝાળ ગરમીમાં દર્દીઓ અને તેના સગા વહાલાઓને વેચાતું પાણી લઈ પીવાનો વારો આવ્યો છે, તો વોટર કુલરની આસપાસ ગંદકીની ફરિયાદો પણ ઉઠી છે. વિજયભાઈ પાંડાવદરા, સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં સેવા આપું છું. હાલ એક પાણીનું જે કુલર રહ્યું ઇમરજન્સીની બાજુમાં એ બંધ છે, ક્યાં સંજોગોમાં બંધ હોય અમને ખબર નથી. પાણીની જરૂરિયાત હોય, અત્યારે ઉનાળાનો સમય છે, ડૉક્ટરો એમ કહે છે કે ભાઈ પાણી વધારેમાં વધારે પીવો, પણ જ્યાં પાણીની સગવડતા ન હોય તો પાણી કેમ પીએ. એટલે ગરીબ દર્દીઓને આ સુખે વેસાતું લેવું પડતું હોય તો પાણીની સગવડતા પૂરી પાડે. એક જે પાણીના કુલરો છે ત્યાં ફૂલ બહારમાં ગંદકી છે, એ જે ગંદકી સફાઈ થતી નથી, જે કુલરનું પાણી ભરવાનું હોય ત્યાં પણ ગંદકી છે. એટલે આવી ગંદકીને હિસાબે કેટલું રોગચાળો ફેલાય અને પાણી પીવા માટે સુરક્ષિત ન રહેતું હોય, તો એના માટે તાત્કાલિક બંદોબસ્ત કરીને જોવું જોઈએ કે ભાઈ આ ગરીબ દર્દીઓને આવું ખરાબ પાણી પીવા માટે કેટલું આરોગ્ય નુકસાની થતી હોય. અને પાણીની જરૂરિયાત હોય, ડૉક્ટરો ખુદ કહેતા હોય કે ભાઈ પાણી આપણે અવારનવાર જોતો હોય તો પછી ખાટલા જ મૂકે ખોટો હોય તો પાણી કેમ પીએ. એટલે આવી મારી નરમ અરજ છે કે કુલર બંધ હોય ચાલુ કરાવીને તાત્કાલિક પાણીનું જે આરો ચોખ્ખું પાણી મળે અને કૂલર સાફ થાય એવી મારી નરમ અરજ છે. પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલનું તંત્ર લાંબા સમયથી બેદરકારી દાખવે છે, જેમાં આ સિવિલ સર્જન આવ્યા બાદ બેદરકારીઓમાં ભરપૂર વધારો થયો છે. ત્યારે રાજકોટ આરડીડી અને પોરબંદરના જિલ્લા કલેક્ટર હોસ્પિટલની બેદરકારી સામે તપાસ હાથ ધરે તેવી માંગ ઉઠી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. કલ્યાણપુર પંથકમાં આવેલી પટેલકા તાલુકા શાળામાં ધોરણ 8ના બાળકોનો વિદાય સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન થયું હતું. કલ્યાણપુર તાલુકાની પટેલકા તાલુકા શાળા ખાતે ધોરણ 8ના બાળકોનો વિદાય સમારોહ યોજાયો હતો. તો આ કાર્યક્રમ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થતા છાત્રોએ સંસ્કૃતિ ઉજાગર કરતી કૃતિઓ રજૂ કરી હતી.
આ ઉપરાંત સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા બનેલ છાત્રોને ઇનામ આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં 100 જેટલા વિદ્યાર્થીઓએ ઇનામ મેળવ્યા હતા। કાર્યક્રમનું સંચાલન રૂપલબેન ઓડેદરાએ કર્યું હતું। તો આ તકે તાલુકા શાળાના શિક્ષક ડીકે આહિરનો જન્મદિવસ હોવાથી તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી। આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ તથા શિક્ષકગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા। નિપુલ પોપટ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર। આજે NSUIનો 52મો સ્થાપના દિવસ છે ત્યારે પોરબંદર જિલ્લા NSUIની ટીમ દ્વારા દિવ્યાંગ બાળકોને નાસ્તા વિતરણ તેમજ ભાવસેજી હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરી આ ઉજવણી કરવામાં આવી છે। વિશ્વનું સૌથી મોટું વિદ્યાર્થી સંગઠન NSUI, જે વિદ્યાર્થીઓના કોઈપણ મુશ્કેલીમાં તેમની સાથે તેમને ખડે પગે ઊભી અને તેમને હંમેશા મદદ કરતું હોય છે, ત્યારે આજે તેમનો 52મો સ્થાપના દિવસ હોય ત્યારે પોરબંદર જિલ્લા NSUI દ્વારા સેવાકીય કાર્યો કરી અને આજના દિવસની ઉજવણી કરી હતી। ગાંધી આશ્રમ ખાતે જે બાળકો છે તેમને ભોજન કરાવી અને ત્યારબાદ પાવસીજી હોસ્પિટલ ખાતે તમામ સદસ્યોએ બ્લડ ડોનેટ કરી અને આજના આ દિવસની ઉજવણી કરી હતી। પોરબંદરમાં હાલારી વાણંદ જ્ઞાતિના કુળદેવી શ્રી લિંબજ માતાજીના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી। આ તકે ધારાસભ્ય સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા। પોરબંદરમાં હાલારી વાણંદ જ્ઞાતિની વાડી ખાતે જ્ઞાતિના કુળદેવી શ્રી લિંબજ માતાજીના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી। આ તકે જ્ઞાતિજનોએ બેઠકનું આયોજન કરી જ્ઞાતિની એકતા અને વિકાસ માટે ચર્ચાઓ કરી હતી। તો કાર્યક્રમની ઉજવણીના ભાગરૂપે મહાઆરતી અને સમૂહ ભોજન સહિતના કાર્યક્રમો યોજાયા હતા। હાલારી વાણંદ જ્ઞાતિ પ્રમુખ પોરબંદર સતીશ અમૃતલાલ બુંદેલિયા, આજે ચૈત્ર સુદ 8 અમારા કુળદેવી શ્રી લિંબજ માતાજી ભવાનીનો જન્મ જયંતિ છે, તેને હર્ષ ઉલ્લાસથી ઉજવીએ છીએ ને માતાજી સૌને સુખ શાંતિ આપે, તંદુરસ્તી આપે એવી પ્રાર્થના છે। અત્યારે પધારેલા છે અમારા લોકલા ડીલા ધારાસભ્ય બાપભાઈ બોખીરિયા, કિરીટભાઈ મોઢવાડિયા, સંજુભાઈ કારિયા, પંકજભાઈ મજેઠિયા, તે સૌનો ખૂબ ખૂબ અમને સાહ સહકારને મળી રહે છે। તો સૌની માતાજી આજે સર્વ જ્ઞાતિજનોમાં જે અમે નવા કાર્ય કર્યા છે તેનું સૌને આપ્યું ને જે આવનારી પેઢી આવી જ રીતે સુમેળ રહીએ ને આપણે જ્ઞાતિની એકતા, અત્યારે જે માહોલ ચાલી રહ્યો છે તેમાં જ્ઞાતિ એકતા ને આપણા ધર્મની એકતા, ધર્મ વિશેનું હું પણ સૌને જ્ઞાન આપી ને આ કાર્ય અમે પૂર્ણ કરેલું છે। પોરબંદર હાલારી વાણંદ જ્ઞાતિ દ્વારા થયેલ આ ઉજવણીમાં ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયા સહિતના ભાજપના અગ્રણીઓ તેમજ હાલારી વાણંદ જ્ઞાતિના અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા। વિપુલ રાઠોડ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર। પોરબંદર રેલવે સ્ટેશનથી ભાણવડ જતી ટ્રેન ઘણા લાંબા સમયથી બંધ હતી ત્યારે પોરબંદરની ચેમ્બર ઓફ કોમર્સ સહિતની સંસ્થાઓની રજૂઆતો બાદ આ ટ્રેન 14 એપ્રિલથી ફરી પાટા પર દોડવા લાગશે। પોરબંદર રેલવે સ્ટેશનથી ભાણવડ ખાતે ઉપડતી લોકલ ટ્રેન આ પંથકના ગ્રામ્ય વિસ્તારના લોકો માટે આશીર્વાદરૂપ માનવામાં આવતી હતી। ખાસ કરીને રાણાવાવ, રાણાબોરડી, સખપુર, તરસાઈ અને વાંસજાળિયા સહિતના લોકો માટે ટ્રેન ખૂબ ઉપયોગી હતી, પરંતુ આ ટ્રેન કોરોના કાળને પરિણામે બંધ કરી દેવામાં આવી હતી, જેને લઈને આ વિસ્તારના લોકોને મુશ્કેલી પડતી હતી। ત્યારે લોકોની મુશ્કેલીને ધ્યાનમાં રાખી ચેમ્બર ઓફ કોમર્સ સહિતની સંસ્થાઓએ ભાવનગર રેલવે ડિવિઝનને ઉગ્ર રજૂઆતો કરી હતી। ત્યારે રજૂઆતોને ધ્યાનમાં લઈ 14 એપ્રિલથી રાબેતા મુજબના સમય પર આ ટ્રેન ફરી શરૂ કરવામાં આવશે। હું જીગ્નેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ અને DRCના મેમ્બર તરીકે જણાવું છું કે અમારી પાસે અવારનવાર ગામડામાંથી રજૂઆત આવતી હતી કે પોરબંદર ભાણવડ પોરબંદર ટ્રેન જે કોવિડના હિસાબે બંધ થઈ ગઈ હતી, હવે કોવિડનું કોઈ વાતાવરણ ન હોય તો આ ટ્રેન ચાલુ કરવા માટે અમારી પાસે રજૂઆત આવી હતી। આ રજૂઆતને ધ્યાનમાં લઈને રેલવે બોર્ડમાં મેં રજૂઆત કરી હતી, સાંસદ સભ્ય શ્રી રમેશભાઈને પણ રજૂઆત કરી હતી અને આજે જ અમને એક લેટર આવ્યો છે ભાવનગર ડિવિઝનમાંથી કે આ ટ્રેન પાછી રાબેતા મુજબ 14 પાછી ચાલુ કરવામાં આવે છે। આ ટ્રેનનો સમય રહેશે સવારે પોરબંદરથી 6 વાગે ઉપડશે ભાણવડ જવા માટે, ત્યાંથી 7:50 ત્યાં 7:50 પહોંચશે, 8 વાગે પરત આવવા માટે નીકળશે અને 9:50 પોરબંદર આવશે। એવી જ રીતના આ ટ્રેન પાછી સાંજે 7 વાગે પોરબંદરથી ઉપડશે
રાત્રે 9 વાગે ત્યાં પહોંચી જશે અને 9:50 એ ઉપડી રાત્રે 11:30 રાબેતા મુજબ જે પહેલાંના ટાઈમમાં હતા એ ટાઈમે જ પરત આવશે. તો આ બાબતે જાણકારી આપીને ગામડામાં ખુશીનો માહોલ સર્જાયો છે અને વેપારીઓ પણ એમનો ખૂબ ખૂબ આભાર માને છે કે પોરબંદર વેપારીને પણ આ ટ્રેન ખૂબ જ ઉપયોગી હોય, ગામડાના પબ્લિકને ઉપયોગી નીવડશે એ માટે રેલવે તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પોરબંદરથી ભાણવડ તરફ જતા રસ્તે આ ટ્રેન રાણાવાવ, રાણાબોરડી, સખપુર, તરસાઈ અને વાંસજાળિયા સહિતના સ્ટેશનો પર સ્ટોપ કરવામાં આવશે, જેથી આ વિસ્તારના લોકોને અવરજવરમાં ઘણી રાહત રહેશે. વિપુલ રાઠોડ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. પોરબંદરના હૃદયસમા ચોપાટી વિસ્તારમાં રોડ પર ભૂગર્ભ ગટર છલકાતા પાણી ફરી વળ્યા હતા, જેથી સ્થાનિકો તથા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડી હતી. ત્યારે શહેરમાં વારંવાર ભૂગર્ભ ગટર છલકાવવાની સમસ્યા પાલિકા તંત્ર દ્વારા દૂર કરવામાં આવે તેવી યુથ કોંગ્રેસ દ્વારા માંગ કરાઈ છે. પોરબંદર શહેરમાં વિવિધ વિસ્તારોમાં ભૂગર્ભ ગટર છલકાઈ જાય છે. કેટલાક વિસ્તારોમાં ભૂગર્ભ ગટર જામ થાય છે, જેથી ગટરનું ગંદુ પાણી માર્ગ પર ફરી વળે છે, જેને કારણે ગંદકી ફેલાય છે અને મચ્છરોનો ઉપદ્રવ વધે છે. ત્યારે આજે વહેલી સવારે હોટલ લોડ સામે રોડ પર ભૂગર્ભ ગટર છલકાઈ જતા ગંદુ પાણી રોડ પર ફરી વળ્યું હતું, જે યુથ કોંગ્રેસના પ્રમુખ ધર્મેશ પરમારે પોતાના મોબાઈલમાં શૂટિંગ કર્યું હતું. ગંદુ પાણી રોડ પર ફરી વળતા લોકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. યુથ કોંગ્રેસના કાર્યકરોએ એવા આક્ષેપ કર્યા છે કે ભૂગર્ભ ગટર યોજના નિષ્ફળ નીવડી છે, અવારનવાર ગટર છલકાઈ જવાની ફરિયાદો ઉઠે છે. દેશના રાષ્ટ્રપતિના આગમન પૂર્વે જ ચોપાટી નજીક ભૂગર્ભ ગટર છલકાઈ જતા ગંદુ પાણી નદીની જેમ વહી રહ્યું હતું, જે પાલિકાની બેદરકારી સૂચવે છે. આથી ભૂગર્ભ ગટર જામ ન થાય તે માટે પાલિકા દ્વારા યોગ્ય વ્યવસ્થા કરી ગટર છલકાવવાની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા યુથ કોંગ્રેસના કાર્યકરે માંગ કરી છે. મારું નામ મિત સિંગરા છે, મહામંત્રી પોરબંદર યુવક કોંગ્રેસ. જે આજે પોરબંદર જિલ્લાની અંદર એક ખરાબ વાત કહેવાય એ રીતના જે પોરબંદર લોડ્સ હોટલ અને ઓસીઓની હોટલની સામેનો જે સર્કલ છે, મુખ્ય રસ્તો કહેવાય, પોરબંદરના હૃદય સમાન ગણાતું ચોપાટી, તે રસ્તા ઉપર આજે ગટરનું ભૂગર્ભ ગટરનું પાણી ફરી વળ્યું છે. એ બહુ ખરાબ બાબત કહેવાય. એક રીતના પોરબંદર નગરપાલિકા સ્વચ્છતાની વાતો કરે છે અને બીજી બાજુ રાષ્ટ્રનું આગમન હોય ત્યારે આવી ગંદકી સાફ ન કરે તે યોગ્ય ન કહેવાય. બીજી બાજુ પોરબંદર એ મહાત્મા ગાંધીજીનું જન્મસ્થળ છે અને અત્યારે જે માધવપુરના મેળાના લીધે પ્રવાસીઓ પોરબંદરની મુલાકાત લેતા હોય તો આ વાત બહુ ખરાબ કહેવાય. આને લઈ અને નગરપાલિકા જે વહેલી તકેની સફાઈ કરાવે અને અવારનવાર આવું ભૂગર્ભ ગટરની યોજના જ ફેલ ગઈ છે. અવારનવાર આવી ગટરો છલકાતી જ હોય છે, જેને લઈ અને નગરપાલિકા પોતાનો સ્વચ્છતાનો જે ઢંઢેરો પીટવાનું બંધ કરે અને સ્વચ્છતા પર ધ્યાન દે. ઉપલેટામાં સ્થાનિક પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. દારૂ બાદ હવે ગાંજાના કાળા કારોબારને પણ રાજકોટની રૂરલ પોલીસ પકડી રહી છે, જેમાં 6.5 કિલો ગાંજાના જથ્થા સાથે એક શખ્સને પોલીસે ઝડપી લીધો હતો. ઉપલેટા અને ધોરાજી પંથકમાંથી દારૂ બાદ હવે ગાંજો પોલીસને હાથ લાગ્યો છે, જેમાં રાજકોટ રૂરલ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ભાયાવદરના જમનાદાસ ઉર્ફે બજરંગ રવજી માકડિયા નામના શખ્સને 5 કિલો અને 700 કિલો જેટલા સૂકા ગાંજા સાથે અને 600 ગ્રામના લીલા ગાંજાના એક છોડ સાથે ઝડપી લીધો હતો. આ શખ્સ પોતાના ખેતરમાં ગાંજો રાખતો હોવાની માહિતીના આધારે પોલીસે તેને પકડી પાડ્યો હતો. જયેશ મારળિયા, ગુજરાત ન્યૂઝ, ઉપલેટા. માધવપુરના મેળા ખાતે રાષ્ટ્રપતિનું આગમન થઈ રહ્યું છે, ત્યારે તેમનું રાત્રિ રોકાણ પોરબંદરમાં થવાનું હતું, પરંતુ હાલ રાષ્ટ્રપતિ સોમનાથ ખાતે રાત્રિ રોકાણ કરશે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ માધવપુર ખાતે લોકમેળાનો પ્રારંભ કરાવ્યા બાદ પોરબંદરના સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કરશે તેવું તંત્રએ જાહેર કર્યું હતું અને તેના માટે તે વિસ્તારમાં વાહન વ્યવહારના અવરજવર પર પ્રતિબંધ પણ મુકાયો હતો. પરંતુ ગુજરાત ન્યૂઝના જાણકાર સૂત્રોએ આપેલ માહિતી મુજબ રાષ્ટ્રપતિ માધવપુર ખાતે હેલિકોપ્ટર મારફત આવ્યા બાદ મેળાનો પ્રારંભ કરાવશે, ત્યારબાદ પ્રવચન કરી સ્ટોલ નિહાળી હેલિકોપ્ટર મારફતે સોમનાથ જવા રવાના થશે અને ત્યાં જ રાત્રિ રોકાણ કરશે, જેથી તેઓનું પોરબંદર ખાતે આગમન થશે નહીં. માધવપુર ખાતે આવ્યા બાદ ત્યાંથી જ સોમનાથ ખાતે રવાના થશે, જેથી પોરબંદર ખાતે તેઓની સુરક્ષા તથા રાત્રિ રોકાણને લઈને કરાયેલ તમામ આયોજનો રદ કરાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. નિપુલ પોપટ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર.
गांधीनगर खाते आम आदमी पार्टी ना नेता युवराजसिंह जाडेजा सामे पोलीस कार्यवाही करवामां आवी छे, जेना विरोधमां गामे गाम आवेदन पत्र पाठवाया छे, त्यारे गोंडल कोंग्रेस द्वारा पण आवेदन पत्र पाठवामां आव्युं हतुं। તમામ બેરોજગારોની મશ્કરી કરતી સ્પર્ધાત્મક પરીક્ષાઓની પેપર લીકની પોલ ખોલી અને તમામ પરીક્ષાઓમાં પેપર લીક થયા છે અને ગુજરાતના તમામ બેરોજગારોની મશ્કરી કરતી આ સરકારે જ્યારે એક વ્યક્તિ કે જે મૂળ ગોંડલની છે અને તેમણે સારાએ ગુજરાતના બેરોજગારોને ન્યાય અપાવવા માટેનો પ્રયત્ન કર્યો છે અને તમામ પેપર લીક જે થયેલા છે તેની પોલ ખોલી છે અને ગુજરાત સરકારને ઉઘાડી પાડી છે, એનો બદલો લેવાની ભાવના સાથે, એકમાત્ર ભાવના સાથે સરકારે તેમની ઉપર 307 જેવો ગંભીર ગુનો દાખલ કરી અને એની અટક કરી છે, એની ધરપકડ કરી છે। આ સંજોગોમાં ગોંડલના વતની તરીકે અમારી ફરજ છે, ગોંડલના તમામ લોકોની ફરજ છે કે આ અન્યાયી કૃત્ય સામે અવાજ ઉઠાવવો જોઈએ અને તમામ ગુજરાતભરના બેરોજગારોને અમે આહવાન કરીએ છીએ કે ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી આ સરકાર સામે આંદોલન કરી અને અવાજ ઉઠાવવો જોઈએ અને પોતાને ગુજરાતની જનતાની પ્રજાની વાચાને પહોંચાડવી જોઈએ। આટલી વાત સાથે ગોંડલ શહેર કોંગ્રેસ સમિતિ અને યુવરાજસિંહના પરિવાર કે જે ગોંડલમાં રહે છે તે પણ આજે અમારી સાથે છે, અમે એમને માટેનું આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક અસરથી યુવરાજસિંહને ન્યાય મળે અને આ અન્યાયી કૃત્ય બંધ કરે અને સરકાર પોતાની આ ગંભીરતા સમજી અને લોકોને ન્યાય અપાવે એવી આશા સાથે અમે આવેદનપત્ર આપ્યું છે। જેતપુરમાં સૌરાષ્ટ્રનો બીજા નંબરનો વિશાળ ભાદર એક ડેમ આવેલો છે। આ ડેમ પાણીથી ભરપૂર હોવાને કારણે આ વિસ્તારમાં પાણીની સમસ્યા સર્જાશે નહીં તેવું સરકારી તંત્ર જણાવી રહ્યું છે। જેતપુરના હૃદય સમો ભાદર એક ડેમ સૌરાષ્ટ્રનો બીજા નંબરનો વિશાળ ડેમ ગણાય છે। આ ડેમ 34 ફૂટની સપાટી ધરાવે છે, જેમાં હાલ 26 ફૂટ કરતા પણ વધારે પાણીનો જથ્થો ઉપલબ્ધ છે। આ વિસ્તારના ઉનાળુ પાક માટે આ ડેમમાંથી સિંચાઈનું પાણી પણ આપવામાં આવશે, તો પાણીની સપાટી પૂરતી હોવાને કારણે આ વર્ષ દરમિયાન પાણીની સમસ્યા પણ ઉપલબ્ધ થશે નહીં। નમસ્કાર, હિરેન જોશી, ભાદર ડેમ સેક્શન ઓફિસર। ભાદર એક જળાશયની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રનો બીજા નંબરનો ભાદર એક ડેમ છે, જેમાં આપણે સિંચાઈ માટેની વાત કરવામાં આવે તો પહેલા નંબરનું ઇરિગેશન છે એ ભાદર એક જળાશયમાંથી થાય છે। ભાદર એક જળાશયમાં હાલમાં અત્યારે ઉનાળુ સિઝનના ફોર્મ લેવાના શરૂ છે, જેમાં પૂરા ફોર્મ થઈએ કેનાલનું એક પાણ આપવામાં આવશે, ત્યારબાદ પ્રી ખરીફ માટે 2 પાણનું આયોજન કરવામાં આવેલ છે। આજની દ્રષ્ટિએ જથ્થાની વાત કરીએ તો ટોટલ 34 ફૂટમાંથી 26.60 ફૂટનું લેવલ છે અને ટોટલ 3700 MCFT નો જથ્થો છે એ હયાત છે, જેમાં 31/7 સુધીનું પાણી છે એ જથ્થો છે એ અનામત રાખવામાં આવેલ છે અને ત્યાં સુધી જો વરસાદ ખેંચાય તો કોઈ પ્રકારની પીવાને લાયક સમસ્યાઓ સર્જાય તેવું જણાતું નથી। હાલ અમારે જેતપુર શહેરને જે પાણી પૂરું પાડે છે તે ભાદર ડેમની અંદર 26 ફૂટ પાણી હાલમાં ભરાયેલું છે અને 50% ડેમ ભરેલો હોય અને ડેમની અંદર 31/7 સુધી પાણી ચાલે તેટલું પાણી છે જ તેમાં હાલ ઓલરેડી, એટલે જેતપુર શહેરમાં કોઈ પાણીની સમસ્યા રહેશે નહીં એવું જણાઈ રહ્યું છે। જો વરસાદમાં વિલંબ થાય એમાં અમારા જયેશભાઈ રાદડિયા અને વિજયભાઈ રૂપાણીની સરકાર હતી ત્યારે અમે નર્મદાની લાઇન ઓલરેડી જેતપુર માટે સ્પેશિયલ નાખેલી છે, એટલે તો કોઈ અમારે ત્યારે નર્મદાની લાઇન હોવાથી અમારે કોઈ જેતપુરના કાયમી પાણીનો પ્રશ્ન રહેશે નહીં એવું અત્યારે હાલમાં જણાઈ રહ્યું છે। જો વાત કરીએ ત્યારે રાજ્ય સરકાર દ્વારા નલ પે જલ નામની એક યોજના બહાર પણ લાગુ કરવામાં આવી છે, જેને લઈને નગરપાલિકામાં શું આ યોજના લાગુ કરવામાં આવી છે ખરા? હા, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાંથી જયેશભાઈ રાદડિયાના અથાગ પ્રયત્નોથી 25 કરોડ 25 લાખ રૂપિયા નલ સે જલ યોજના માટે ફાળવેલ છે, તેની અંદર ઇન્ક્વેટ વેલ, ESR ઊંચી ટાંકી, પમ્પિંગ હાઉસ, ઇન્ટેક્ટ વેલ અને બ્રિજ માટે અને જેતપુર શહેરને જુદા જુદા વિસ્તારોમાં જે પાણીની સમસ્યાઓ છે તેના કાયમી ઉકેલ માટે પાણીની લાઇનો નાખી અને જેતપુર શહેરને પૂરતું પાણી મળી રહે તેના માટેના અથાગ પ્રયત્નો કરીશું। જેતપુરના રબારિકામાં પ્રદૂષણ મામલે 3 જેટલા શોફર યુનિટને નોટિસ પાઠવવામાં આવી છે। આ મામલે ગ્રામજનોએ ઉગ્ર રજૂઆત બાદ આ કાર્યવાહી થઈ હોવાનું જાણવા મળે છે। આ વિસ્તારમાં કેટલાક માથાભારે શખ્સો કે જેઓ રાજકીય ઓથ ધરાવે છે
તેઓના શોફર યુનિટ સામે કાર્યવાહી ન કરવામાં આવતી હોવાના પણ આક્ષેપ થયા છે. જતા જતા ફરી નજર કરીએ આજની હેડલાઇન્સ પર. આ હેડલાઇનના પ્રાયોજક છે ઝેવર સુવર્ણ સ્પર્શ સંપૂર્ણતાનો. માધવપુર ખાતે આવતીકાલે મહામહિમ રાષ્ટ્રપતિનું આગમન. પોરબંદરમાં રોકાણ રદ કરી સોમનાથ ખાતે કરશે રાત્રિ રોકાણ. પોરબંદર જિલ્લામાં રાષ્ટ્રીય કક્ષાના મહાનુભાવોના આગમન સમયે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી. વિરડી પ્લોટમાં કેટલાક શખ્સોએ આતંક મચાવી કરી તોડફોડ. પોરબંદરની સરકારી હોસ્પિટલની બેધારી નીતિ. વીઆઈપીઓ માટે આઈસીયુ વોર્ડ તૈયાર કરાયો તો જરૂરિયાતમંદ દર્દીઓ માટે પીવાના પાણીનું કુલર પણ બંધ હાલતમાં. જેતપુરમાં પ્રદૂષણ માફિયાઓ સામે તંત્રની લાલ આંખ. 3 જેટલા સોફર યુનિટને પ્રદૂષણ મામલે પાઠવાઈ નોટિસ. આવતીકાલે ફરી મળીશું આજ સમયે ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.